नमो आयर्याणं नमो वज्रायणं नमो लोये सर्वसावनं ऐसो पंचन सर्व पाव परासनं मंगलानं च सर्वस्य परमं होई मंगलम चत्तारि मंगलम अरिहंता मंगलम सीता मंगलम साहु मंगलम केवली परंतोतमो मंगलम चत्तारि लघुतम अरिहंता लघुतम सीता लघुतम साहु लघुतम केवली परंतोतमो लघुतमो चत्तारि शरणं प्रवचामि अरिहन्ते शरणं प्रवचामि सीते शरणं प्रवचामि साहु शरणं प्रवचामि केवली परंतम धम्मं शरणं प्रवचामि. And then Mangalam Bhagavan Viro. I can say it. Huh. Mangalam Bhagavan Viro, Mangalam Gautama Pari, Mangalam Kunda Kund Aryo, Chaintan Vastu Mangalam. Sarva Mangala Mangalyam Sarva Kalyana Karakam. Karakam. Pradhanam Sarva Dharmanam Jainam Jaintu Sasanam. Good. Nilamandi, just say those 4 lines again. Mangalam. Mangalam Bhagavan Viro, Mangalam Gautamo Gani, Mangalam Kunda Kundaryo, Jaina Dharmostu Mangalam, Sarva Mangal Mangalyam, Sarva Kalyan Karakam, Pradhanam Sarva Dharmanam, Jainam Jaitu Shasanam. Good. Jaina Jaitu Shasanam. Okay, very good. So, Ashish, explain the meanings of those 4 lines. Mangalam Bhagavan Viro, Mangalam Gautamo Gani. First say the meaning of those 2 lines. આવડે છે વીરો મંગલમ ભગવાન વીર વીર કોણ છે બરાબર છે look at વીર કુંદ કહાન જૈન youth association તો વીર જે છે ને it is another name for મહાવીર there is વીર અતિવીર મહાવીર સન્મતિ ને વર્ધમાન 5 નામ છે મહાવીર ભગવાનના તો it is easy વીર અતિવીર મહાવીર સન્મતિ અને વર્ધમાન so Veer means Mahavir. Pachi next is Mangalam Bhagavan Veero. Mangalam Gautamo Gani. Who is Gautamo Gani? Ashit, it is easy. Gautam Gandhar. Gautam Gani. Gandhar Bhagwan. Yeah, ha, બરાબર છે આમ actually ભગવાન નથી કારણ કે એનો જે છઠમો ગુણસ્થાન છે એટલે ભગવાન નથી but આપણે ભાવથી એને ભગવાન બોલાવી શકીએ so that અપેક્ષા it is correct from that angle it is correct but actually એ ભગવાન નથી કારણ કે હજી એ મુનિ દશામાં છે રાજશ્રી મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમો ગણી મંગલમ કુંદાર્યો એટલે કુંદાચાર્ય આપણે કેમ કુંદાચાર્યનું નામ લીધું આપણી પાસે કેટલા બધા આચાર્ય છે જયસેનાચાર્ય છે નેમિચંદ્ર સિદ્ધાંત આચાર્ય છે અકલંક આચાર્ય છે ધરસેન આચાર્ય છે પુષ્પદંત આચાર્ય છે જેને નમોકાર મંત્ર લખ્યો છે તો પણ કેમ એમને નથી લીધા આપણે અને કેમ કુંદને આપણે લીધા છે any guesses He took over Gandhar's whatever teachings ના એટલે બધાએ ગણધરના ટીચિંગ લીધા છે બધાએ લીધા છે પણ એને કયો એંગલ લીધો છે યસ નીલમ આંટી ગૌતમ ગણધરનો એમને ઘણા બધા પુસ્તકો લખ્યા હતા અને ઈ આપણને બતાવે છે કે મોક્ષનો માર્ગ કેવી રીતે જોવાય સાચું બરાબર છે વાત કુંદકુંદાચાર્ય 84 શાસ્ત્ર લેખા છે એમાંથી પંચ પરમાગમ છે નિયમસાર સમયસાર પ્રવચનસાર અષ્ટપાહોડ અને પંચાસ્તિકે આપણા મંદિરમાં સ્વાધ્યાય હોલમાં અંદર છે ને ઓલા 5 શાસ્ત્ર લાઈક વેરી ડેકોરેટેડ શાસ્ત્ર છે ઉપર ઓમ છે આપણે લાઈક બધાએ જોયું છે કેલા 5 છે ત્યાં શાસ્ત્ર સમયસાર નિયમસાર પ્રવચનસાર અષ્ટપાહોડ અને પંચાસ્તિકાય એકવાર પાછું સમયસાર નિયમસાર પ્રવચનસાર અષ્ટપાહોડ
અને લાસ્ટ વન પંચાસ્તિકા. આ પાંચે શાસ્ત્રમાં મોક્ષ જવાનો કે આત્મા અનુભૂતિ નો જે માર્ગ છે એ બતાડ્યો છે. હવે રાજશ્રી ગોમટસાર આટલો ફેમસ છે કે જે બધાય જૈન માને છે. શ્વેતાંબર, દિગંબર, સ્થાનકવાસી બધાય જૈન એને એટલે ગોમટસાર ને માને છે. તે આચાર્ય આપણે દિગંબર આચાર્ય નેમિચંદ્ર સિદ્ધાંત આચાર્ય લેખો છે. પણ તો બી એનું નામ નથી આવતું. એનો કારણ છે એને આખી કર્મ ફિલોસોફી એક્સપ્લેન કરી છે. અને કર્મ ફિલોસોફી સમજવાથી મોક્ષ એટલે મોક્ષ ડાયરેક્ટલી નથી થતો. થશે કર્મ ફિલોસોફી સમજીને, પણ ડાયરેક્ટ જો આપણને કરવું હોય તો સમયસાર, નિયમસાર, પ્રવચનસાર, અષ્ટપાહુડ અને પંચાસ્તિકામાં જે દ્રવ્યનો યોગ મતલબ શું કે જેમાં દ્રવ્યનું સ્વરૂપ બતાડેલું છે. દ્રવ્યાનું યોગનું આખું લીધું છે. એટલે આશિત એમાં એટલે આપણે કુંદ આચાર્યને નમસ્કાર કરે છે બીનાંટી. દેટ ઇઝ ધ રીઝન આપણે એટલે આ કુંદ આચાર્ય આટલા બધા ફેમસ થઈ ગયા છે. કેમ કે એવું નથી કે બીજા આચાર્ય પાસે લેસ નોલેજ હતું કે લેસ પોપ્યુલર હતા કે ને લેસ શાસ્ત્ર લેખું છે, એવું કઈ રીઝન નથી. પણ આ જે પંચ પરમ આગમ લેખા છે ને એમાં આખી મોક્ષની વિધિ બતાડી દીધી છે કે જે પંચમારાનો અંત સુધી બીજી જીવ એ બી મોક્ષ પામી, એટલે મોક્ષ તો નહીં પામી શકે કારણ કે પંચમારામાં મોક્ષ નથી થતું, પણ સમ્યક દર્શન એ કરી લઈ શકે. તો એટલે આશીષ એટલે આપણે કુંદ આચાર્ય આખું દિગંબરજી છે ને, આખું દિગંબર શું કહેવાય સેક્ટ કહેવાય કે દિગંબર ધર્મ કહેવાય, એ આખું કુંદ નામે જણાય છે. કારણ કે કુંદ આચાર્ય આખી મોક્ષની વિધિ બતાડી દીધી છે. Okay, fine. So we just did that revision for Ashit and for Rajshri because like Alokayate they've done it. And Mangalam Bhagavan Viro, Mangalam Gautamo Gani, Mangalam Kundakundaryo, Jain Dharmostu Mangalam. So then we bow down to our Jain Dharma. Sarva Mangala Mangalyam, Badai Mangal Thin Sresht Mangal Suche Rajshri Apro Jain Dharma. કેમ જૈન ધર્મ આપણે ફેવર નથી કરતા કેમ કે આપણો જન્મ જૈનમાં થયો છે એટલે આપણે સૌથી ઊંચા એમ નથી. વાત એમ છે કે જૈન ધર્મ વિશ્વ સિદ્ધાંત એટલે યુનિવર્સલ લોઝ ને બતાડે છે. એમાં પછી ભલે એનિમલ હોય કે નરકમાં જીવ હોય કે દેવમાં જીવ હોય કે કોઈ સાધારણ કોઈ લાઈક ઝોપડપટ્ટીમાં રહેતો કે મહેલમાં રહેતો હોય, બધા મોક્ષ પામી શકે છે. એટલે જૈન ધર્મ ખાલી જૈનો માટે નથી. આપણો જન્મ જૈનમાં થયો છે એટલે આપણી માટે નથી. આ તો જે બી આત્મા છે આ તો આત્મધર્મ છે. જૈન ધર્મનું બીજું નામ શું છે બીના આંટી, આશીષ? આત્મધર્મ. આત્મધર્મ એટલે જે બી આત્મા છે, ભલે પછી એ નરકમાં છે આત્મા કે તિર્યંશમાં છે, તિર્યંશ એટલે એનિમલ કિંગડમ, એ પણ સમ્યક દર્શન કરી લે છે. સમ્યક દર્શન એ કરી લે છે. એટલે આ જૈન દર્શન is not for people born in the Jain sect, but it is for everybody. આજે ગૌતમ ગણધર હતા ને આશિત, એ એકચ્યુઅલી વેદાંતી હતા. વેદાંતી નો મતલબ કે હિન્દુ હતા, કે એની પાસે 500 એવા શિષ્ય હતા. એને જ્ઞાન બહુ જ હતું, બહુ જ્ઞાન હતું. ઓબ્વિયસલી એને લાઈક સમ્યક દર્શન તો થયું નતું, પણ એને મહાવીર ભગવાનના સમવસરણમાં આવ્યા ને ત્યારે એને ખબર પડી કે ના આ જે આ વિશ્વ લોઝ ને શું કહેવાય સિદ્ધાંત, જે આ વિશ્વ સિદ્ધાંતને જે બતાડે છે ને એ કોઈ મહાવીર નથી કે ઋષભદેવ નથી, પણ એ કોઈ પણ તીર્થંકર હોય કે કોઈ પણ અરિહંત હોય ને એની વાણીમાંથી ન જાણી કરશે, કારણ કે રાજશ્રી એમને કેવળ જ્ઞાન એટલે ઇન્ફિનિટ નોલેજ પ્રગટ થઈ ગયું છે. એટલે આશીષ તમારામાં બી કેપેસિટી છે, તમે અરિહંત બનવાની કેપેસિટી છે તમારામાં. હવે નેક્સ્ટ ટાઈમ તમે ભગવાનની સામે નમો ને તો તમે ત્યાં ભક્ત બનીને નહીં નમતા કે હું લાઈક મહાવીર હું તો હું તમને નમસ્કાર કરું છું. પણ મહાવીર ભગવાન શું કહે છે, તું તારી સામે જો ને તું પોતે ભગવાન છો. હવે બીના આંટી નેક્સ્ટ ક્વેશ્ચન ફોર યુ, તમે કેવી રીતે ભગવાન છો? તમે કેવી રીતે, તમે અત્યારના ઇન ધ પ્રેઝન્ટ ટેન્સ તમે કેવી રીતે તમે ભગવાન છો?
દ્રવ્ય થકી है દ્રવ્યથી હા કરેક્ટ આત્મા છે. રાજશ્રી like elaborate further, her answer is correct કે ઈ દ્રવ્યથી ભગવાન છે. elaborate further. સિમ્પલ છે આમાં બહુ એટલું બધું નથી વિચારવાનું. કે ઈ કેવી રીતે ભગવાન છે? ના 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 એમની નીલમ કેવી રીતે? એટલે દ્રવ્ય એંગલ્સ છે, દ્રવ્ય દ્રષ્ટિએ આપણે જોઈએ ને તો બધા આપણે સોલ્સ જે બધા છે બધા ભગવાન રૂપી છે. રૂપી છે પ્રેઝન્ટ ટેન્સમાં આશિત તમે ભગવાન છો એમ નથી કે તમે ભગવાન પછીથી બનશો. તમે પ્રેઝન્ટ ટેન્સમાં દ્રવ્ય એંગલથી તમે ભગવાન છો. તમે આશિત કેવી રીતે આપણે બધા પ્રેઝન્ટ ટેન્સમાં ભગવાન છે? દ્રવ્ય રૂપે અસ્તિત્વ ગુણ. ના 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 દ્રવ્ય રૂપે સ્લાઇટલી એલોબોરેટ કરો. you are on the right track. You are on the right track, but elaborate it just a little. આશીષ આશીષ should know. આ લોકો તમને હમણાં એવા નથી પણ તમને તો આવડવું જોઈએ. આશીષ ટ્રાય. હું આત્મા છે. એમની જો મારામાં બી અનંત ગુણ છે અને અરિહંતમાં બી અનંત ગુણ છે એટલે હું ને અરિહંત ભગવાન કોઈ પણ અરિહંત હોય હું ને અરિહંત ભગવાન એક સમાન છે. ના જ્ઞાન ગુણ નહીં. રાજશ્રી તમારામાં અનંત ગુણ છે. વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ દ્રવ્ય? ગુણોના સમૂહને દ્રવ્ય કહેવાય છે. The togetherness of infinite gun is called dravya. So Rajshri tamarama you have got infinite gun and Arihant Bhagwan has got infinite gun. So both of you from dravya angle, both of you are Bhagwan. તમે પ્રેઝન્ટ ટેન્સમાં તમે ભગવાન છો. આ કુંદ આચાર્યએ સમયસાર ગાથા નંબર 1 માં લખ્યું છે. આશિત તમે પ્રેઝન્ટ ટેન્સમાં તમે ભગવાન છો બીના આંટી બીકોઝ તમારામાં અનંત ગુણ છે. કોઈ પણ અરિહંતમાં અનંત ગુણ છે. કોઈ પણ સિદ્ધ ભગવાનમાં અનંત ગુણ છે. બીના આંટી તમે ને સિદ્ધ ભગવાન એક સમાન છો. તમે અરિહંત અને સિદ્ધ ભગવાન તમે એક સમાન છો. પણ આશિત હવે તમે એમ કહેશો કે પર્યાયથી હું ભગવાન છું તો એ વાત ખોટી છે. કેમ કે આપણા બધાનો ગુણસ્થાન પહેલો છે. અરિહંત ભગવાનનો 13th ગુણસ્થાન વર્તે છે. એને અનંત જ્ઞાન અનંત દર્શન અનંત ચારિત્ર પ્રગટ થઈ ગયું છે અને આપણને એ થયું નથી. એ મિસ્ટેક નહીં કરવાની. લાઈક મિસ્ટેક નહીં કરવાની. આ તો ભગવાન આપણને કહે છે કે તું ભગવાન છો, તું ભક્ત નથી મારો. યુ આર નોટ માય ડિવોટી. એક ખાલી જૈન દર્શન આશીષ કહેશે કે તમે પોતે તમે ભગવાન છો. બીજા બધા દર્શન એમ કહેશે કે તમે મારા ભક્ત બનો ને તમે મારી સામે ઝૂકો. તો આપણે મંદિરે હવે આશિત તમે નેક્સ્ટ ટાઈમ જાઓ ને ભગવાન સાથે એમ જો આંખથી નાક જોજો ને કેજો કે હું તમારા જેવો ભગવાન છું દ્રવ્ય એંગલથી અને પર્યાય એંગલમાં હું તમારા જેવો ભગવાન થઈ જઈશ. પણ તમે વર્તમાનમાં કુંદ આચાર્યના શબ્દ છે નીલમ આંટી તમે અત્યારના વર્તમાનમાં અરિહંત અને સિદ્ધ સમાન એટલે સેમ લેવલના તમે પણ ભગવાન છો. એટલે what are they trying to do? They are trying to uplift you, not to uplift you in like just to flatter you, but they've given you a real point of view. And the real point of view is that Bina Aunty tame Bhagwan cho in the present tense. That is a real point of view. It is not to flatter you. It is not to uplift your spirit. It's not to, make you feel good. But the reality is that tame in the present tense, tame actually Bhagwan cho. Just give me 1 second. Okay. So tame vartamanma Bhagwan cho. Fine. So let's now continue with the book. So we did those 6 samanya gun and
લાઈક બધા એક્ઝામ્પલ આપી દીધા છે. બિનાંટી તમે તમારા મોકલાવી દેજો બીકોઝ ટુમોરો યુ તમને ફોર ક્લાસ. એટલે તમે તમારા મોકલાવી દેજો. અને આશિત ને રાજશ્રી જરાક તમે જોઈ લેજો કારણ કે it is quite interesting and you will actually like it કે ઈ તમે 6 ગુણ જોશો ને so you will feel good. હું તો આત્મા છું ને મારામાં આટલું બધું ભરેલું છે કે I'm filled with such goodness. Okay, we finished this chapter. Now, this is Balbod, yeah. Balbodma, we finished this chapter. And last time we did from that other book, Chain Siddhant Praveshika, the Chagun. This is part 2, chapter 6, Dravya. And તમે નતા ને આશિત રાજ ત્યારે we did this one just to update you, which you can read in your free time, and then whenever you have questions, feel free to ask. So Gati are not there, so this is on Gati, and then we did it, and we also did this one. Yeah, we also did this one when you were not there. So abe easy છે એટલું બધું difficult નહીં લાગે. Just glance through it, either in Gujarati or in English, because it is not very difficult. You will manage in about half an hour. You will finish like both of them. It's not that difficult. We have not been around for almost 2.5 months. Since June. From June, Because before I went, before I went to India. Okay, Dravya. So, okay, very quickly, Cha Dravya na naam to badaine khabar che. Ashish, quickly say the Cha Dravya na naam. Pudgal. Dharma, adharma, Yes. Anekar. Anekar. Ashish, you know it. Don't feel look ke man nathi avadtu, because you like you know it really well. It's not that you know it, but you know it really well. Pacha ek wakat fast ma boli jo. I can't hear you. Your voice is not clear. Jeev Pudgal, Dharma, adharma, Akash, Anekar. Good. Okay. ગુરુજી મારી બા કહેતા હતા કે જે આપણને દેખાય છે તે તો બધું પુદ્ગલ છે. તો એ બધું પુદ્ગલ શું છે? Look, all around us, including our body, including our clothes, including the curtains, the chairs, the desk, the table, the bed, the dining table, everything, our family members, પુદ્ગલના શરીરથી જ બનેલા છે બધે. તો એ બધું પુદ્ગલ છે. બરાબર છે. આપણને આંખેથી તો ફક્ત વર્ણ એટલે રંગ આપેલા શીખા છે ને પુદ્ગલના 4 ગુણ: સ્પર્શ, રસ, ગંધ અને વર્ણ. સ્પર્શ, રસ, ગંધ અને વર્ણ. તો ફક્ત વર્ણ એટલે આ બધું આપણને જે દેખાય છે ને આંખેથી બધો રંગ દેખાય છે બધી બાજુ. મોબાઈલ ફોનનો એક રંગ છે, કર્ટન્સનો એક રંગ છે, શરીરના બી ડિફરન્ટ રંગ છે, કપડાના બી રંગ છે. તો આ બધું જે રંગેલું બધું જે દેખાય છે ને એ બધું પુદ્ગલ છે. એ બધું પુદ્ગલ છે અને તે ફક્ત પુદ્ગલમાં જ હોય છે. જેમાં સ્પર્શ, રસ, ગંધ અને વર્ણ હોય છે તે પુદ્ગલ કહેવાય છે. બીનાંટી, ટ્રાન્સલેટ સ્પર્શ, રસ, ગંધ, વર્ણ. Sparsh is touch, ras is taste, gandh is smell, and varna is what you see, colors. Color. Correct. આ જે 4 ગુણ છે સ્પર્શ, રસ, ગંધ, વર્ણ એ બધું પુદ્ગલમાં છે. એ એકદમ યાદ રાખજો. આ જીવના ગુણ નથી. અને રાજશ્રી તમે જીવ છો. આ જે ગુણ છે એ તમારા નથી. એ તમારા બિલકુલ નથી. સ્પર્શ, રસ, ગંધ, વર્ણ. ઓકે, દ્રવ્ય કોને કહે છે? તે કેટલા પ્રકારના છે? રાજશ્રી રીડ. ગુણોના
ગુણોના સમૂહને દ્રવ્ય કહે છે. તે 6 પ્રકારના છે: જીવ, પૂતગલ, ધર્મ, અધર્મ, આકાશ અને કાળ. એટલે ધર્મ, એના ધર્મ is short for ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય. The full name is actually ધર્માસ્તિકાય and અધર્માસ્તિકાય. પાછું વાંચો રાજશ્રી. She's on Unmute. mute. ગુણોના ગુણોના સમૂહોને દ્રવ્ય કહે છે. તે 6 પ્રકારના છે: જીવ, પૂતગલ, ધર્મ, અધર્મ, આકાશ અને કાળ. સમૂહનો મતલબ ટુગેધરનેસ. તો શું દ્રવ્ય અજીવ નથી? આન્સર આશિત, વિધાઉટ લુકિંગ આન્સર. તો શું દ્રવ્યોમાં અજીવ નથી? Think and answer without looking. અને જો if it doesn't strike, only then look. તો શું દ્રવ્યોમાં અજીવ નથી? ના, છે. નથી. Answer. નથી. જીવ નથી દ્રવ્યમાં. છે. Jiv is part of Dravya, is part of Dravya, but is not part of the પૂતગલ. Pudgal, Akash, Kal, and the rest. Okay, fine. Okay. Akash and Your understanding is Dharmastikaya, correct. Adharmastikaya, Akash and Kal is not part of that. Yes, your like understanding is correct, but your choice of words were not exactly correct. Okay, but your understanding is fine. જીવ સિવાયના બાકી બધાય દ્રવ્યો અજીવ જ. Look, આ જે જ છે ને, very important for all the શાસ્ત્રમાં આવશે આ. Only જ નો મતલબ only. જીવ સિવાય બાકી બધાય દ્રવ્યો અજીવ જ છે. With minus જીવ, leaving જીવ aside, all the remaining 5 દ્રવ્ય are અજીવ. The reason why they are અજીવ is what? Lamanti. કેમ છે અજીવ? Because of taste. એનામાં 4 ગુણ. જ્ઞાન બીજામાં નથી. Correct. જીવ સિવાય જ્ઞાન. બધામાં. Jo, how do you identify yourself, Ashit, from the rest of the 5 દ્રવ્ય? તમારામાં જ્ઞાન છે. તમારામાં જ્ઞાન છે અને તમારું જે આ શરીર દેખાય છે ને, બ્રેઇન દેખાય છે ને, બ્રેઇનમાં જ્ઞાન નથી. કેમ નથી? એ પૂતગલ છે. વેરી ગુડ. એ પૂતગલ છે. પૂતગલના ક્યાં છે ગુણ, આશિત? સ્પર્શ, રસ, ગંધ, વર્ણ. વેરી ગુડ. સો તમારામાં એકલામાં જ્ઞાન છે, એટલે તમે જુદા છો અને તમે જ જાણી શકો છો કે આ બીજા 5 દ્રવ્ય are existing. But the remaining 5 dravyas do not know that the remaining 5 dravyas are existing minus themselves. કારણ કે લોકોમાં જ્ઞાન જ નથી, એટલે એ લોકોને કઈ ખબર જ નથી. They are only existing. So there, Rajshri, you can apply because of astitva gun, every dravya is existing. Okay, because તમે હમણાં બોલ્યા હતા ને, like about 2 minutes ago, astitva gun. Okay. જીવ સિવાયના બાકી બધાય દ્રવ્યો અજીવ જ છે. જેમાં જ્ઞાન હોય તે જ only જીવ છે, બાકી બધાય અજીવ છે. જો દ્રવ્ય 6 પ્રકારના છે, if there are 6 kinds, તો આપણને ફક્ત પૂતગલ જ કેમ દેખાય છે? કેમ કે ઇન્દ્રિયનો મતલબ સેન્સીસ. ઇન્દ્રિય એટલે આપણા 5 સેન્સીસ. સેન્સીસ રૂપ એટલે લુક, or રૂપ ને બીજું શું થાય ટ્રાન્સલેશન? રૂપ એટલે what we can see with the eye. Sorry. રૂપ, રસ એટલે ટેસ્ટ. આદિ means etc. જાણે છે અને આત્મા વગેરે વસ્તુઓ અરૂપી છે, તેથી ઇન્દ્રિયો તેમના જ્ઞાનમાં નિમિત્ત છે. હવે આ જે શબ્દ છે નિમિત્ત, let's elaborate on it a little bit because these children have learned it like really nicely. નિમિત્ત છે ને, okay, today a new thing is coming, Neelamanti, even for you. Okay, નિમિત્ત જે છે ને, નિમિત્ત does not do anything. That is rule number 1. નિમિત્ત does not do anything. It only gets the blame for what Upadan has done, Ashish.
નિમિત્ત does not do anything, પણ એ બ્લેમ મળશે જે ઉપાદાન કરે છે ને એનું શું કહેવાય એનું the work that ઉપાદાન has done, નિમિત્તને એટલે in other words praise બી મળે છે કે બ્લેમ is- મળશે. What is translate upadan? Yeah. હા, નિમિત્ત, ઓકે, હા, નિમિત્તનો છે ટ્રાન્સલેશન ઇન્સ્ટ્રુમેન્ટલ કોઝ અને ઉપાદાનનો છે the one who has done the work, or the place where the work has been done. અને doer. cause જે છે ને cause, instrumental cause. Look, we are not using the word cause, we are using the word instrumental cause. So nimitt is not the real cause. The real cause, the real cause, now that can be another word for upadan. The real cause is actually upadan. The doer. Sorry, the doer. The doer. Correct. Doer. I tried to see it was Have the like doer. Rajshri, one day you were asking a karma philosophy. Have let's take something new today. હવે જી છે ને કર્મ જી છે ને નીલમ આંટી, બીના આંટી, કર્મ એ પૂદગલિકલ. કર્મ જી છે ને આ 8 પ્રકારના કર્મ, 4 ઘાતી કર્મ, 4 અઘાતી કર્મ. હમણાં એકદમ ડિટેલમાં નથી જતા, ખાલી ઉપરથી સમજો કે 8 ટાઈપ્સ ઓફ કર્મ છે અને ટોટલ નંબર તો ઘણા છે પણ આ 8 ટાઈપ્સ છે. હવે પછી એમાં એક આટલા બધા લાઈક સબ પાર્ટ્સ, પણ હમણાં વી આર નોટ ગોઈંગ ઇનટુ ડિટેલ આશીષ. 8 ટાઈપ્સ ઓફ કર્મ છે અને ઈ 8 ટાઈપ્સ ઓફ કર્મ પૂદગલ દ્રવ્ય છે. એટલે રાજશ્રી, પૂદગલ તમને કઈ કરતું નથી, અડતું નથી, સ્પર્શતું નથી, ચૂમતું નથી. એ બધા શબ્દ સમયસારમાં મળશે. આ જે પૂદગલ છે ને, it will not touch you, it cannot do anything to you. All what it is near you. It is near you. How this body is near you, Rajshri, Beena aunty. અને આપણે શું માની લઈશ કે હું આ શરીર છું, પણ હું આ શરીર નથી. એવી રીતે આ જે પૂદગલ પાર્ટિકલ્સ છે ને એને આપણે પૂદગલ વર્ગણા કહીએ. પૂદગલ પાર્ટિકલ્સ જે છે ને, it is around us, it is near us, it is in this whole space. And what do we believe? That karma is making me happy, it is making me sad, it is increasing my life, it is decreasing my life, it is increasing my knowledge, it is decreasing my knowledge. કઈ નથી કરતું, કારણ કે જે બધું કામ થાય છે ને એ આત્માની ગુણની પર્યાયોમાં કામ થાય છે. હવે એક બીજો પોઈન્ટ લઈએ. આટલું જો સમજમાં આવી ગયું હોય સરખી રીતે તો જ એક લાઈક ન્યૂ પોઈન્ટ લઈએ. ફર્સ્ટ લેટ્સ રિપીટ ઇટ. આ જે 8 ટાઈપ્સ ઓફ કર્મ છે ને એ પૂદગલ છે. એટલે રાજશ્રી કોઈ દિવસ તમને નહીં કરે, પણ એક જૈનમાં જ આપણને મળશે કે આપણે લોકો એવી રીતે બોલશું કે મને મારા કર્મને લીધે મને આવી રીતે, નીલમ આંટી, મને મારા કર્મને લીધે આવી રીતે મને થયું. કે આનું તો જો આયુ કર્મ આટલું જ હતું ને એટલે એનું આયુષ્ય મે બી 75 yearsનું જ હતું. પણ એ આપણે જૈનમાં આવી રીતે બોલશું. અને વેદાંતમાં લોકો કઈ લેંગ્વેજ યુઝ કરશે કે ઈશ્વર, ભગવાન એવી રીતે એ લાઈક વિશ કર્યું હતું ને કે ભગવાન એવી રીતે ઈચ્છતા હતા ને કે ભગવાને કહ્યું. તો વેદાંતમાં એ લોકો આ લેંગ્વેજ વાપરશે. અને જૈનમાં આપણે લોકો શું લેંગ્વેજ આપણે બધું કર્મ પર ઢોરી નાખશું કે આપણે રિસ્પોન્સિબિલિટી નહીં લઈએ. એટલે આ નેમિચંદ્ર સિદ્ધાંત આચાર્યએ એને લાઈક શું લખ્યું છે કે જે કર્મ છે ને એ પૂદગલ છે. એ પૂદગલ છે, એ તમને કાંઈ નથી કરતા, એ ખાલી બાજુમાં છે ને એટલે એવું લાગે છે કે જ્યારે કર્મનો ઉદયનો મિનિંગ રાઇઝ, જ્યારે કર્મનો રાઇઝ થાય છે ને અને અહીંયા બાજુમાં હું છું, હું જીવ છું, તો મારામાં જ્ઞાન, ફોર એક્ઝામ્પલ ઘટ્યું, તો મારામાં ઘટ્યું ને તો આપણે શું કહેશું કે મને જ્ઞાન આવરણ કર્મનો ઉદય છે ને એટલે મને અહીંયા ઘટ્યું જ્ઞાન. પણ એ બે it has got nothing to do with each other. It is just a coincidence. It is nothing but a coincidence કે આ બાજુ કર્મનો ઉદય થયો એવી રીતે
અને આ બાજુ એવી રીતે ઉદય થયું મારી જ્ઞાનની પર્યાયમાં કે મારી જ્ઞાનની પર્યાયમાં જ્ઞાન ઘટ્યું. તો આ બાજુ બ્લેમ કોને મળ્યો? આ બાજુ બ્લેમ કોને મળ્યો? આ બાજુ બ્લેમ મળ્યો જ્ઞાન આવરણ કર્મને બ્લેમ મળ્યો. હવે ફોર એક્ઝામ્પલ આશિત like શ્રેણિક રાજા લે અને because he played that role. તો શ્રેણિક રાજા મહાવીર ભગવાનના સમોવ શરણમાં ગયા. તો ત્યાં શું થયું નીલમ આંટી? શ્રેણિક રાજાની પર્યાયમાં એની પોતાની દર્શન ગુણની પર્યાયમાં એને પોતાને સમ્યક દર્શન પ્રગટ થઈ ગયું. પોતાની લીધે થયું છે. શ્રેણિક રાજાને પોતાની લીધે થયું છે. પણ નિમિત્ત કોણ છે? નિમિત્ત છે મહાવીર ભગવાન. તો શ્રેણિક રાજા શું બોલશે? એ બોલશે કે મને મહાવીર ભગવાનના લીધે સમ્યક દર્શન થયું. પણ એ સમજે છે, એ પોતે સમજે છે કે સમ્યક દર્શન તો મને મારા પોતાની દર્શન ગુણની પર્યાયમાં થયું, પોતાનું થયું, પોતાની લીધે થયું, પોતાના પુરુષાર્થની લીધે થયું, પોતાની એફર્ટના લીધે થયું. પણ એ બહારમાં નિમિત્ત કોણ હતા? નિમિત્ત હતા મહાવીર ભગવાન. હવે તમને સમજાણું બીના આંટી? પછી થર્ડ એક્ઝામ્પલ આપણે લઈએ. થર્ડ એક્ઝામ્પલ શું છે કે શ્રેણિક રાજાનું આયુ ફિનિશ થઈ ગયું, એટલે એનું સોલ અને બોડી હેડ ટુ સેપરેટ, અને that is happening independently. The body is not dependent on the body. The Pudgal is not dependent on Jeev. Jeev is not dependent on Pudgal. It is just happening by itself. તો ત્યાં આપણે શું બોલશું? શ્રેણિક like રાજાનું આયુ કર્મ પતી ગયું એટલે એનું મૃત્યુ થયું. એટલે ત્યાં આપણે બ્લેમ કોને આપે છે? આયુ કર્મને. આયુ કર્મને. હવે કોઈના ઘરમાં એવું તો નથી કે ડેથ નથી થઈ, બધાના ઘરમાં ડેથ થઈ છે. તો આપણે બ્લેમ કોને આપશો? હાર્ટ એટેક, ડાયાબિટીસ, કેન્સર, એક્સેટ્રા એક્સેટ્રા એક્સેટ્રા. પણ that is not even the નિમિત્ત. નિમિત્ત તો આયુ કર્મ છે, અને નિમિત્ત તો કઈ કરતું નથી, કઈ નથી કરતું. એટલું જ એનું આયુ કર્મ હતું. 75 years 6 months 5 days 3 seconds. એટલું જ એનું આયુ હતું. એટલું જ એને રહેવાનું હતું. એટલું જ એનું આયુ કર્મ હતું. પણ એ કર્મ કઈ નથી કરતું. ઈ ત્યારે શું થયું કે કોઇન્સિડન્ટલી એવું થયું કે આ બાજુ એ આયુ કર્મ ફિનિશ થઈ ગયું, ને કોઇન્સિડન્ટલી આ બાજુ જીવ ને પૂતગલ બે છૂટા પડી ગયા. પણ આપણે બ્લેમ કોને આપ્યું? એનું છે ને હવે એનું આયુ કર્મ પતી ગયું એટલે હવે એનું લાઈક ડેથ થઈ ગઈ. આપણે બ્લેમ આયુ કર્મને આપશું. એટલે અહીંયા આપણે આ જે 6 દ્રવ્ય હવે તો આપણે શીખી લીધા છે. હવે કઈ નામ આપણે ક્યાં શીખશું પાછા આ ચેપ્ટરમાં? તો હવે જે નિમિત્ત આસ્ક. Okay, so does it mean કે આપણે જે કર્મ કરીએ એનો ઇફેક્ટ કઈ આવે જ નહીં? આપણું તો જે લખેલું હોય એ જ થતું હોય. ગુડ ક્વેશ્ચન. હવે આ કર્મ કરતા નથી. Karma has come with us. ના, No, હા but હા, the ઓકે karma ફાઇન. and what you have is separate. Karma is separate. It's It very doesn't. confusing. That's where we are confusing now. જો આપણે તમે જે દ્રવ્ય, ઓકે ફાઇન, લેટ્સ now let's use a new word. દ્રવ્ય કર્મ જે છે ને, ઇટ ઇઝ ધ પૂતગલ પાર્ટિકલ્સ. એટલે તમે દ્રવ્ય કર્મ કરતા નથી. તમે દ્રવ્ય કર્મ કઈ નથી કરતા. તમે કરો છો એને કહેવાય છે ભાવ કર્મ. તમે જે કરો છો ને એટલે ઈ ભાવ કર્મ શું છે? કર્મ ઈ આ પાર્ટિકલ્સ નથી, આ બહાર. ઈ ભાવ કર્મ શું છે? રાગ, દ્વેષ, મોહ, માન, માયા, લોભ. અને ક્યાં થાય છે રાજશ્રી? ક્યાં થાય છે આ બધું? This is revision for you. ક્યાં થાય છે આ બધું? ક્રોધ, માન, માયા, લોભ, રાગ, દ્વેષ એ બધું ક્યાં થાય છે? એક્ઝેક્ટ લોકેશન. નીલમ આંટીને આવડે છે, બીના આંટીને બી આવડે છે. આશીષ બોલો. ચારિત્ર ગુણ. કરેક્ટ, વેરી ગુડ. ચારિત્ર ગુણમાં થાય છે. વેરી ગુડ. ચારિત્ર ગુણની સ્વભાવ પર્યાય છે કે વિભાવ પર્યાય છે? વિભાવ. વિભાવ. વિભાવ પર્યાય છે. કેમ વિભાવ પર્યાય છે? રાગ દ્વેષ. ના, એ તો બરાબર, પણ કેમ વિભાવ છે? વોટ ઇઝ ધ મીનિંગ ઓફ વિભાવ? વી પ્લસ ભાવ ઇક્વલ્સ ટુ વિભાવ.
ક્રોધ, માયા, લોભ. ના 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 ઈ ક્રોધમાન માયાલોભ આપણી ચાર કશાય છે અને ઈ ચારિત્ર ગુણની વિભાવ પર્યાય છે. માય ક્વેશ્ચન ઇઝ વી પ્લસ ભાવ equals to વિભાવ. What is the meaning of વિભાવ? Or like what is the meaning of V and what is the meaning of bhav? Variations. It's Variation above, right? opposite of swabhav. Correct. It is the opposite of swabhav. Now further elaborate. V means what and bhav means what? Tattva. Yes. V means વિપરીત or વિશેષ. Correct. It means viprit or vishesh, but V means unnatural. Basically, in like a easy way to understand, it is the unnatural feeling of the soul. Krodh, man, maya, lobh, rag, dvesh, એ બધું છે ને, it is the unnatural feeling of the soul. આ બધા એને collectively એક નામ આપ્યું છે આપણા like વિભાવ. હવે આજ વિભાવને જે ચારિત્ર ગુણની વિભાવ પર્યાય જે છે એને આપણે ભાવ કર્મ કહીએ છીએ. હવે we have taken one small step ahead. હવે આજે આના કરતા વધારે આગળ નહીં જાય. આ જે collectively આશીષ આને કહેવાય છે ભાવ કર્મ. ક્રોધ, માન, માયા, લોભ, રાગ, દ્વેષ, જે બધું છે, all that collection આપણે એને ચારિત્ર ગુણની વિભાવ પર્યાયમાં થાય છે. એ થાય છે ત્યાં લોકેશન ત્યાં છે, પણ એને કહેવાશે શું? એને ભાવ કર્મ કહેવાશે. સમજાઈ ગયું આશીષ કે લાઈક થોડું કન્ફ્યુઝિંગ છે? There also meaning એ બધું મિથ્યાત્વ. ના, એ બધું મિથ્યાત્વ અહીંયા નહીં લેવું, કારણ કે મિથ્યાત્વ તો દર્શન ગુણની પર્યાય છે. સમજાણું તમને આશીષ કેવી રીતે દર્શન ગુણની પર્યાય છે? યુ એક્સપ્લેન. Loudly. I don't know, your voice like somehow today it is not very clear. Mithyatva is moment. અત્યારે we are in this. Wrong. Mithyatva is not moment. What is mithyatva, Ashish? Wrong belief. Wrong belief. Mithyatva is wrong belief. જો belief છે ને શબ્દ, તો belief નો ગુણ કયો છે? દર્શન. હવે Ashit, listen, because your like brain is able to grasp quickly. Listen now very carefully. Rajshri, તમે બી સાંભળો, કારણ કે આ લોકો બધાય કરી લીધું છે. આશીષ, નીલમ આંટી and બીના આંટી have done it. એક ગુણની એક ઈજ પર્યાય થશે. દર્શનની છે ને, દર્શનની જ પર્યાય થશે. કોઈ જ્ઞાનની નહીં કરે ને, ચારિત્રની નહીં કરે ને, વીર્યની નહીં કરે ને, સુખની નહીં કરે. દર્શનની જ કરશે. કઈ મિથ્યા કરશે, કઈ સમ્યક કરશે. મિથ્યા દર્શન કે સમ્યક દર્શન. ઈ લાઈક દર્શનમાં કોઈ દિવસ જ્ઞાનની પર્યાય નહીં દેખાય. અને જ્ઞાન ગુણમાં એની જ્ઞાન ગુણની પર્યાયમાં કોઈ તમને લાઈક મિથ્યા દર્શનની કે મિથ્યા કે લાઈક સમ્યક દર્શનની પર્યાય નહીં દેખાય તમને. It is to say in like a very simple way that an elephant gives birth to an elephant. A horse gives birth to a horse. A human gives birth to a human. A human cannot give birth to a horse. And an elephant cannot give birth to a human. So it is to say કે દર્શન ગુણ જે છે ને, આ કોન્સેપ્ટ તમારા મગજમાં સાવ ક્લિયર કરી નાખો. દર્શન ગુણની પર્યાય દર્શન જ દેખાશે, એમાં કા સમ્યક દેખાશે, રાઈટ બિલીફ, કે કા મિથ્યા દેખાશે. ઓકે, અને જ્ઞાનમાં તમને જ્ઞાન જ દેખાશે, કા તો એલા પાંચ. ઓકે, વી આર નોટ ગોઈંગ ઇન ડેપ્થ. એ પ્રકારના જ્ઞાન હોય છે, એ તમને દેખાશે. અને તમને ચારિત્રમાં ભાવ પર્યાય દેખાશે કે કા સ્વભાવ પર્યાય દેખાશે ચારિત્રમાં. હવે આ કોન્સેપ્ટ પહેલા એકદમ ક્લિયર કરી નાખો, કારણ કે otherwise if too many new concepts come in, then you will even get confused. So just to repeat it one more time,
રાજશ્રી તમારામાં અનંત ગુણ છે, તમારામાં અનંત ગુણ છે, અને અનંત ગુણોમાં એક એક ગુણ પોતપોતાની પર્યાય કરશે, બીજાની પર્યાય નહીં કરે. હમણાં ઇન ધ વેનસડે ક્લાસ અલકાનો સન આહિલ એટલો ફાઇન એક ક્વેશ્ચન પૂછ્યો હતો કે એને શું પૂછ્યું હતું કે it was related with why are we learning karma when we are જીવ. એને કંઈ ખબર નહીં, એક્ઝેક્ટ મને યાદ નથી એને શું પૂછ્યું હતું, પણ કંઈક એનો એવી રીતે ક્વેશ્ચન હતો. એનીવે like the answer was કે ઈ કર્મ છે ને it is existing, it is actually existing, અને ઈ આપણા જ્ઞાનનો એક વિષય બને છે, ઈ આપણે જ્ઞાનનો વિષય બને છે. it is existing, it is there, but it is not doing anything is what we have to understand. But we should not have the wrong understanding and the wrong belief કે મેં આ કર્મ કર્યા ને આ બહારના કર્મ જેને આપણે દ્રવ્ય કર્મ કહે છે, એ દ્રવ્ય કર્મને આપણે કાંઈ કરતા નથી. અને જે આપણી ચારિત્ર ગુણમાં જે બધા વિભાવ થાય છે, આશીષ, ક્રોધ, માન, માયા, લોભ, રાગ અને દ્વેષ, ઈ મારી જ ચારિત્ર ગુણમાં થાય છે. So in one way, look how like carefully I'm using the words. In one way, we can say me a kaira. To answer Ashit no question. In one way, because this is not the full truth yet. This is not the full truth. In one way, we can say કે મેં હા આ ક્રોધ, માન, માયા, લોભ, રાગ, દ્વેષ મેં જ કર્યા છે, કારણ કે એ મારી જ ચારિત્ર ગુણમાં થાય છે. કારણ કે એ બહારથી નથી થતું. કોઈએ મને ફોર એક્ઝામ્પલ લાફો માર્યો અને અહીંયા મને ક્રોધ થયો, પોતામાં ક્રોધ થયો, તો એનો હાથ મારા આ શરીર ઉપર પડ્યો એટલે મને ક્રોધ થયો એમ નથી. ક્રોધ મને કેમ થયો? કારણ કે મારી જ ચારિત્ર ગુણની ત્યાં એક એવી હતી લાઈક યોગ્યતા, લાઈક એક એનું એવું જેલું થવાનું હતું કે ત્યારે મારી જ ચારિત્ર ગુણની પર્યાયમાં ક્રોધ થવાનો હતો. એ મને મારત કે મને ના મારત, ત્યારે મને ક્રોધ થવાનો એટલે મને થવાનો હતો. પણ મેં બ્લેમ કોને આપ્યો? મેં બ્લેમ આપ્યો સામેવાળાને. અને ફોર એક્ઝામ્પલ શ્રેનિક રાજાને Is that નિમિત્ત or is that ઉપાધ્યાય? ઉપાદાન is કે મને ઈ જ મારી ચારિત્ર ગુણની પર્યાયમાં ત્યારે ક્રોધ થવાનો હતો એટલે ઈ થયો મને, એને કહેવાય ભાવ કર્મ. અને લાઈક બહારમાં આપણે શું કહેશું? ઉદય છે, બહારમાં કર્મનો ઉદય હતો એટલે એને ક્રોધ થયો હતો. એટલે ઈ નિમિત્ત છે, બહારમાં છે. મારી બાઉન્ડ્રી ખાલી મારો દ્રવ્ય, મારા અનંત ગુણ ને મારી અનંતાનંત પર્યાય છે. અનંતાનંત મીન્સ ઇન્ફિનિટ ટાઈમ્સ ઇન્ફિનિટ. તો આટલું જ મારું એક્ઝિસ્ટન્સ છે. આની બહાર જે બી છે એ મારું નથી, કઈ પણ મારું નથી. હવે જે આ કર્મ છે ને એ લાઈક ક્રિકેટ ફિલ્ડની બાઉન્ડ્રી હોય છે. And the players cannot walk out of the cricket ground to like bat, for example. So in the same way, the karma cannot enter in my area or I cannot go into their area. There is a very fine boundary around it. And because of that boundary, ek so clear kari rakho concept in your mind. કર્મ મારું કઈ સારું નહીં કરે, મારું કઈ ખરાબ નહીં કરે. હવે અત્યારના હવે પર્યુષણ આવશે અને as we have been growing up in the way how we speak, આપણે always એમ બોલશું કે તમે સાતામાં છો ને, તો એ જે સાતા છે ને, સાતા it is actually saying કે તમારો કર્મનો ઉદય બરાબર છે ને. that is what it is saying. આપણે સમજણમાં શું લેવાનું કે જે બહારના જે દ્રવ્ય કર્મ છે ને એ મારા નથી, અને એ મને કઈ કરતા નથી, એ મને અડતા નથી, એ મને સ્પર્શ નથી કરતા, મને ચૂમતા નથી. આ બધા જે વર્ડ્સ આઈ એમ યુઝિંગ, they have actually used in the Shastra. It can never touch me, it cannot come close
So, but it is present. It is actually present, and it is present so near us that in our speech, the way how we say it, as if it is doing something to us, but it is not doing anything to us. This whole concept should be very clear. And anyway, we have just started on it today, and we will build on it. But we will not bring in too many concepts in one day. Otherwise, also you will get confused. દ્રવ્ય કર્મ પુદ્ગલ છે અને ભાવ કર્મ મારી ચારિત્ર ગુણની વિભાવ પર્યમાં રાગ દ્વેષ ક્રોધ માન માયા લોભ જે બધું થાય છે ને એને ભાવ કર્મ કહેવાય. કારણ કે મેં એવો ભાવ કર્યો એટલે મેં એવો ફિલિંગ મેં એવો કર્યો. મેં એવો ક્રોધનો ફિલિંગ કર્યો, કે મેં માનનો ફિલિંગ કર્યો, કે મેં આમ દયાનો ફિલિંગ કર્યો, કે મેં ભક્તિનો મેં ફિલિંગ કર્યો. એ બધા ફિલિંગ્સ જે બધા છે ને એને ભાવ કર્મ કહેવાય. અને બહારમાં જે છે જે પૂતગલ પાર્ટિકલ્સ છે એને દ્રવ્ય કર્મ કહેવાય. So like next week even I will open that દ્રવ્ય કર્મ ભાવ કર્મ નો એક chapter છે in another book which is in Tattvagnan, I think. No, it is in Vitragvani. એમાં છે. તો I will just open that book. તો હું તમને exact definitions હું તમને લખાવી લઈશ કે exact નેમિચંદ્ર સિદ્ધાંત આચાર્ય જે definitions આપી છે ને આપણે એ જ આપણે શીખશું. આ તો just for your understanding કે જે આ દ્રવ્ય કર્મ જે છે ને એ બધું બહારમાં છે, એ મારામાં નથી. અને જે અંદરમાં હવે now to wrap up the whole thing, now like listen to this Rajshri. અને આશિત now હવે answer will be totally clear. હવે મને અહીંયા ક્રોધ થયો અને એનો ભાવ કર્મનો નિમિત્ત કોણ છે? ભાવ કર્મનો નિમિત્ત ઓલો બીજો માણસ નથી જેને મને ક્રોધ કરાવ્યો. ભાવ કર્મનો નિમિત્ત કોણ છે? દ્રવ્ય કર્મ છે. હવે look, આટલું જ સમજીને what are you supposed to take in mind? કે nobody can make me happy or sad. Nobody can make me happy or sad because I'm even giving the nimitz to the wrong dravya, which is આ બાજુનો જીવ અહીંયા ઉભો છે. એ જીવનો તો કઈ રોલ જ નથી, તો કોઈ નથી. Nimitz is actually દ્રવ્ય કર્મ. બ્લેમ આપવું જોઈએ ને, આપણને આપવું જોઈએ ને બ્લેમ, તો બ્લેમ goes to દ્રવ્ય કર્મ. પણ જેલો ફોર એક્ઝામ્પલ કોઈ માણસે મને ગુસ્સો કરાવ્યો, એનો ઈ આપણો નિમિત્ત નથી. નિમિત્ત ભાવ કર્મનો નિમિત્ત કોણ છે? એનો નિમિત્ત દ્રવ્ય કર્મ. તો આટલું સમજીને ભલે આપણે ઓલવેઝ તેવી રીતે બિહેવ નહીં કરે, પણ એક સમજણ રહેશે at the back of the mind કે આ જે મને ગુસ્સો કરાવે છે ને એ મને નથી કરાવતો, આ તો મારા પોતાના ભાવ કર્મ થયા અને બહારમાં નિમિત્ત હતો દ્રવ્ય કર્મ. તો આપણને થોડુંક એટલીસ્ટ ટુ અ ડિગ્રી ટુ અ પર્સન્ટેજ આપણને એક પીસ ઓફ માઇન્ડ રહેશે. અને જે સામે વાર પડતે થોડીક વાર તો ગ્રજ રહેશે, પણ એ ગ્રજ ઓટોમેટિકલી નીકળી જશે આફ્ટર અ વાઇલ. બીકોઝ એ હવે એક ઓલી આપણને સમજણ એક ડેવલપ થઈ જશે કે આ સામેવાળાએ મને કઈ નથી કરાવ્યું, આ તો મારા ચારિત્ર ગુણમાં એવું થયું છે, મારામાં જ થયું છે આ. અને બહારમાં છે ને દ્રવ્ય કર્મ નિમિત્ત હતા, પણ આ જે સામેવાળા નામ કર્મ, હવે એક બીજો આવ્યો શબ્દ નામ કર્મ જે હતો ને, બાજુવાળો જે માણસ એને નામ કર્મ કહેવાય. એના લીધે તો કઈ છે જ નહીં, એનો કઈ રોલ જ નથી. કે એની સ્પીચ, કે ફોર એક્ઝામ્પલ એને કઈ બેડ વર્ડ્સ કીધા આપણને, તેનો સ્પીચનો બી કઈ રોલ નથી આમાં. કારણ કે મારી જ ચારિત્ર ગુણની વિભાવ પર્યાયમાં મને ક્રોધ થયો. એ ક્રોધ કેમ થયો? જો મને કોઈને બ્લેમ આપવો જ છે ને, કારણ કે ક્રોધ તો મારા જ લીધે થયો છે. આઈ એમ ટુ બી બ્લેમ્ડ. However, મને એક ઓલી હેબિટ છે ને કે મને કોઈને બ્લેમ જ આપવો છે, તો એ બ્લેમ હું આપીશ દ્રવ્ય કર્મને. બેરિંગ ઇન માઇન્ડ, જ્યારે બી તમે બ્લેમ આપતા હો દ્રવ્ય કર્મને, બેરિંગ ઇન માઇન્ડ એ પૂતગલ છે. એ પૂતગલમાં જ્ઞાન નથી, કારણ કે આપણે હમણાં જ કર્યું, આ જ ક્લાસમાં કર્યું. એટલે એ તો મને એનામાં તો કઈ એવું છે જ નહીં કે એ મને ક્રોધ કરાવે. પણ મને આદત એક છે ને કે મને કોઈને બ્લેમ આપ્યા જ કરવું છે, તો એ બ્લેમ ભલે હું દ્રવ્ય કર્મને આપતી, બટ દ્રવ્ય કર્મ હેવ ડન નથિંગ એટ ઓલ. એ ખાલી ત્યાં પ્રેઝન્ટ હતા, બટ ઇટ ઇઝ નથિંગ
and so it is called a nimitt. સમજાણું નીલમ આંટી? Okay. સમજાણું બીના આંટી? સમજાણું? You understand? How about you, Ashish? Did you understand? Sorry? Bhav karma is also just a thought. ભાવ કર્મ are our thoughts, કારણ કે આપણે thoughts સિવાય તો સ્પીચ તો નથી હોતી આત્મામાં. આપણા ખાલી thoughts જ હોઈ શકે. એટલે હા, thoughts, correct. મારો ખરાબ thought એ થયો ને પછી મેં એના ઉપર એક્શન ના લીધું તો એ મારું પાપ થઈ ગયું. એ પાપ ને પુણ્ય ને હમણાં મૂકી દો. ઈ તમે હમણાં મિક્સઅપ નહીં કરો. અત્યારના આટલું જ સમજી લ્યો કે જે ભાવ કર્મ છે, you are right, it is a thought only. It is just a thought. ઈ જે મને thought થયું ને, ઈ જે મને thought થયું ને, ઈ મારામાં થઈ ગયું. ઈ મને મારી જ લીધે થયું છે. કોઈ બીજોને શું કહેવાય છે? નામ કર્મ કહેવાય. નામ કર્મ તો આમાં કઈ રોલ જ નથી એનો. જો મને કોઈને બ્લેમ આપવો જ છે ને, તો ઈ લાઈક બ્લેમ જશે દ્રવ્ય કર્મને આશિત. પણ ઈ દ્રવ્ય કર્મ નો પણ કાંઈ વાંક નથી. કારણ કે ઈ તો જડ છે. જડ એટલે એન્ટી મેટર છે. Like it is matter, and that matter particles have got no knowledge. એનામાં તો કઈ જ નહીં. એનામાં સ્પર્શ રસ ગંધ વર્ણ બીજા બધા ગુણો છે. એનામાં જ્ઞાન જેવો તો કઈ ગુણ જ નથી એમાં. So one question કે apart from the આ બધા જે અજીવ છે, they have no જ્ઞાન, but they are just being blamed for doing whatever we put the blame on, right? correct. So then why do we keep on changing our, is it called what, paryay? Like Tyrians thyo, narki magyo, athyo, it is because of our deeds. Karma. Because of it is because of our own ચારિત્ર ગુણની વિભાવ પર્યાયમાં જે મને રાગ દ્વેષ કન્ટિન્યુઅસલી થયા કરે છે એની લીધે. હવે કોક વખત એવું થઈ જાય છે કે મારા પરિણામ છે ને એકદમ આમ શું કહેવાય, એકદમ આમ ઇક્વિલિબ્રિયમ ઉપર આવી જાય છે, એટલે મને ત્યારે મનુષ્ય ભાવ મળી જાય છે. ને કોક વખત એવું થઈ જાય છે કે મારા પરિણામ એટલે મારા જે ચારિત્ર ગુણમાં રાગ દ્વેષ ત્યાં વધારે દ્વેષ થઈ જાય છે. એ બધું નેચરલ છે. તો ત્યારે મને નરક મળી જાય છે. ને કોક વખત એવું થઈ જાય છે કે મારા પરિણામ બહુ જ સારા થઈ જાય છે નેચરલી, તો ત્યારે મને દેવ ગતિ મળી જાય છે. So correct me if I'm wrong. I watched this Booth program on Netflix. Yeah. So they go into a form of meditation. Yeah. To control that vibhav. Vipassana. Yeah. Vipassana. To control that fluctuation of thoughts. It's frozen. Good and good observation. Yeah. Like So repeat. that is why they get to that level. They don't get to moksha or full knowledge, but they get to They calm. They calm down and they get to that certain level. Am I correct? So like good observations, like whatever you have been made, because this is exactly where all of us get stuck. Now Ashish Sambra, I think Ashish understood. હવે આપણે લોકો ક્યાં સ્ટક થઈ જાય છે આશિત, કે આપણે થોડા કામ થઈ જાય છે ને, આપણને લાગે છે બસ ઇનફ. અને ઈ આપણે ત્યાં એને શું કહેવાય, મંદ કષાય, લેસ કષાય. કષાય છે, રિમેમ્બર ઈ કષાય છે. કષાયનો મતલબ શું છે? જે આત્માને કશે છે, જે આત્માને દુઃખ આપે છે, એને કષાય કહેવાય છે. તો ઈ જે આપણું thought level, maybe for example, per second if I'm getting 70,000 thoughts, now per second if I'm getting 10,000 thoughts, તો ત્યારે મને એમ થાય છે, wow, I am so quiet now, I am so calm now. પણ ઈ પણ મિથ્યાત્વનો સ્ટેટ છે, એમાં સમ્યક દર્શનનું સાથે કઈ લેવા દેવાનું નથી, because સમ્યક દર્શન is a state of zero thoughts. અને ઈ સમ્યક દર્શનની વિધિ તમને અરિહંત ભગવાન પાસે જ મળશે, તમને બીજા કોઈ પાસે નહીં મળે. એનું કારણ એક જ છે કે આ જે તમે કીધું કે જે બી હોય મેડિટેશન,
એમાં શું થાય છે, એ લોકોનો એમ શું હોય છે, to decrease thoughts, but then their belief પછી ત્યાં દર્શન ગુણની પર્યાય એક wrong belief થઈ જાય છે કે this is somehow like a level of moksha, which is not the correct understanding. Okay. Haji we will clarify on it. હવે આટલા બધા concepts એક દિવસમાં લઈ લેશો ને તો it will be a lot of confusion. But Yeah, you need to elaborate more on karma because we've been hearing that from a very long day time. one, from day Yeah. one, because જૈનમાં છે ને કર્મ જ છે, કર્મયા કર્યું ને કર્મયામ કર્યું ને સાતામાં છો ને આવી રીતે છો ને આવી ઉપવાસ, ઉપ પ્લસ વાસ, It's like એટલે Ashna karma sara that he got me kind of thing. Yeah. Yeah. So how does that fall? Like how do people meet? How do certain people meet? How do you connections come in? Why is it that I meet There you is and a- I don't meet the other person? Realities, there is no connection with anybody. That is the reality. તમે તમારામાં છો, તમારો સન એનામાં છે, તમારા હસબન્ડ એનામાં છે. હવે ઈ તો આપણે નામ આપ્યું છે ને, આ હસબન્ડ, આ સન, આ અંકલ, આંટી, મમ, ડેડ, આપણે આપ્યા બધે, આપણે આપ્યું છે બધું. પણ રિયાલિટીમાં Rajshri, anyway it is time, your existence is only દ્રવ્ય ગુણ પર્યાય. That is your existence. To finish it off, Rajshri, to like make your question or or to give you an answer, you cannot do anything for anybody. You cannot do anything for anybody. તમારામાં જે રાગ થાય છે ને, એ રાગ તમારામાં થાય છે, અને જે દ્વેષ થાય છે ને તમારામાં થાય છે. But even if you wish good or bad for somebody, એનામાં તો કાંઈ નથી ઇફેક્ટ થવાનું, કારણ કે એની પર્યાય ડિફરન્ટ છે. The wrong belief પડ્યો છે. હવે ઈ ત્યાં દર્શન ગુણની પર્યાય. એટલે again and again I'm saying this one thing, કે keep your compartments clear in your mind. દર્શન ગુણની પર્યાય દર્શનમાં જ થશે, જ્ઞાન ગુણની પર્યાય જ્ઞાનમાં જ થશે, ચારિત્ર ગુણની પર્યાય ચારિત્રમાં જ થશે. આ ત્રણેય મિક્સ ની કરી નાખતા તમે. તમને રાગ થયો એનો એમ મતલબ નથી કે સામેવાળાને કાંઈ સારું કે ખરાબ થશે, બસ તમારામાં થયો, finished. I mean, that is it. તમને રાગ થયો, તમને રાગ થયો, like પૂજા કરવાનો for instance, તો તમને રાગ થયો તો તમને ઈ પૂજા કરવાનો ભાવ થયો, તેમાં you will accumulate good for that moment. But just because you took your family members with you doesn't mean they will accumulate good. એ લોકોને તો કદાચ આવું બી નહીં હોય. This is only an example. But you will accumulate કારણ કે તમને ભાવ થયો એમ. અને તમે બી ક્યાં ભાવે કરી. હા, બરાબર છે. એમ જ છે કે મેં ક્યાં ભાવે કરી, એમ જ છે. What have I done with my own ભાવ? That's it, full stop. That is it. હવે ઈ પુણ્ય પાપનું પછી લેશું આપણે, આશીષ, કારણ કે આપણે મિક્સ નહીં કરે હમણાં, કારણ કે પછી બધું બહુ too many